नमस्कार, स्वागत छे आपनो डीटीवी न्यूज़मां। 2.5 वर्षनी बाळकी साथे दुष्कर्म आचरी हत्या करनार आरोपी काकाने लिमखेड़ा कोर्टे फांसीनी सजा फटकारी। दाहोद जिल्लामां दिवसे ने दिवसे गुनाखोरीनी घटना बनती जोवा मळे छे। लोको हत्या के दुष्कर्म जेवा गुना करवा माटे जराय विचार करता नथी, त्यारे आवी विकृतता धरावता ने असामाजिक तत्वो सामे दाखलो बेसे तेवो चुकादो आजे लिमखेड़ा कोर्टे आप्यो छे। दुष्कर्मना आरोपी ने फांसीनी सजा संभळावामां आवी छे। वर्ष 2018 सिंगवड तालुकाना एक हवसखोरे पोतानी 2.5 वर्षनी सगी भत्रीजीने वेफर आपवाना बहाने जंगल विस्तारमां लई जई तेनी साथे दुष्कर्म आचर्या बाद बाळकीनी हत्या करी मृतदेहने जंगल विस्तारमां फेंकी दीधो हतो। बनावनी फरियाद रणदीकपुर पोलीस मथके नोंधाता पोलीसे आरोपीनी धरपकड करी आगळनी कार्यवाही हाथ धरी कोर्टमां चार्जशीट दाखल करी हती। केस चालता आजे लिमखेड़ा ની ઓડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે આરોપી કાકાને દુષ્કર્મની કલમ હેઠળ 10 વર્ષની સજા અને હત્યા તેમજ પોક્સો એક્ટની કલમો મુજબ ફાંસીની સજા ફટકારી ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો। આજરોજ નામદાર કોર્ટે સને 2018 સાલમાં એક આરોપીએ તેની સગી ભત્રીજીને જે 2.5 વર્ષની એના દાદા પાસે રમતી હતી તેણીને વેફર અપાવું છું તેમ કરીને તેણીનું અપહરણ કરી અને વેફર લઈ જઈ અને તેને તેણી ઉપર બળાત્કાર કરી તેને મારી નાખી ઝાડી ઝાખરામાં એને લાશ નાખી ફરાર થઈ જતા તે બાબતનો રંદીકપુર પોલીસમાં ગુનો દાખલ થતાં પોલીસે તપાસ કરી આરોપી અટક કરી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરતાં નામદાર કોર્ટે આજરોજ કેસ ચાલી જતાં અમારી સરકાર તરફે આ કેસ સાબિત થયેલો ગણી અને નામદાર કોર્ટે આરોપીને 376ની કલમમાં 10 વર્ષની સજા અને 302 સાથે પોક્સોની કલમો ને સાથે વાંચી આજ ફાંસીની સજાનો હુકમ કરેલો છે, જે નામદાર કોર્ટે બરાબર યોગ્ય હુકમ કર્યો છે અને આવા આરોપીને આજ સજા હોવી જોઈએ જે કૃત્ય અમારી નામદાર કોર્ટે અમારી રાક્ષસી કૃત્ય કરતાં ખરાબ કૃત્ય ગણી અને ફાંસી કરી છે, જે બિલકુલ બરાબર છે।